હેલો ફ્રેન્ડ્સ, તમારું બધાનું સ્વાગત છે કિચકુક ગુજરાતી ચેનલમાં. આજે આપણે બનાવીશું મુંબઈના ફેમસ વડાપાવ. તમે જોઈ શકો છો એકદમ બહાર જેવા જ બન્યા છે. ચાલો ફટાફટ જોઈ લઈએ આજની આ રેસીપી. તો હવે પેલા વડાપાવ બનાવવા માટે બટેકાનો મસાલો બનાવી લઈએ. 1 ચમચી તેલ ગરમ કરવું અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં એક લીલો મસાલો વાટી લેવાનો. 8 થી 10 લસણની કળી, લીલા મરચાં, આદુનો ટુકડો અને 10 થી 15 લીમડાના પાન લઈને અને અધકચું વાટી લેવાનું. હવે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું આટલું ઉમેરીને પહેલાં ફૂટવા દેવાનું. રાઈ જીરુંને સરસ રાઈને જીરું ફૂટી જાય ને પછી જ 2 ચપટી હિંગ ઉમેરવાની અને આપણે લીલો મસાલો બનાવ્યો એ ઉમેરી દેવાનો અને તેને 10 થી 15 સેકન્ડ સાતળી લેવાનો. આ રીતે લીલો મસાલો બનાવવાથી ટેસ્ટ એકદમ વધી જાય છે અને બહાર જેવો ટેસ્ટ આવે છે. તો આને 10 થી 15 સેકન્ડ ધીમા ગેસ ઉપર આપણે સાતળી લેવાનું. હવે આપણે 1/4 ચમચી જેટલી હળદર ઉમેરવાની અને તેને 5 સેકન્ડ સુધી સાતળી લેવાની. આપણે બહુ પકાવવાની જરૂર નથી, બસ એનો કાચો ટેસ્ટ નીકળી જાય ને એટલું જ આપણે એને પકાવવાનું છે અને પછી તરત જ બાફેલા બટેકા ઉમેરી દેવાના. હવે મેં અહીંયા 2 મોટી સાઇઝના બાફેલા બટેકા લીધા છે અને તેને મેશ કરીને અત્યારે લઈ લીધા છે. તેને આપણે સરસ મિક્સ કરી લેવાનું. હવે 2 ચપટી જેટલો ગરમ મસાલો, 1/4 ચમચી ધાણા જીરું, 2 થી 3 ચમચી કોથમીર, અડધો લીંબુનો રસ અને ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને તેને મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો અને આને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થાય ત્યાં સુધીમાં બેટર બનાવી લઈએ. તેના માટે 1 કપ જેટલો બેસન લેવાનો અને એને આપણે આવી રીતે ચાળી લેવાનો. એમાં મીઠું ઉમેરીને આપણે એનું બેટર બનાવી લેવાનું છે. બેટર બનાવતી વખતે પાણી થોડું થોડું ઉમેરતા જજો અને એને મિક્સ કરતા જાજો જેથી ગાંઠા ન પડી જાય અને અંદર સરસ બેટર એકદમ સ્મૂથ બને આપણું. અને થોડું થોડું પાણી ઉમેરજો જેથી એકદમ પાતળું પણ ના બની જાય. આપણે અહીંયા મીડિયમ થીક બેટર બનાવવાનું છે અને તેને 4 થી 5 મિનિટ આવી રીતે ફેટી લેવાનું જેથી આપણે સોડા ન ઉમેરવો પડે અને બેટર એકદમ સ્મૂથ થઈ જાય. તમે જોઈ શકો છો આવી રીતે આપણે મીડિયમ થીક બેટર બનાવવાનું છે. હું તમને આગળથી પણ બતાવી દઉં. આવી રીતે કોટ થાય ને એટલું જ બેટર આપણે બનાવવાનું છે. આપણે અહીંયા બહુ ઘાટું બેટર બનાવવાની જરૂર નથી. જો તમને આવી રીતે ફાવે નહીં અને પહેલી વખત બનાવવાના હોય ને તો તમે થોડુંક બેટર ઘાટું રાખશો ને તો પણ વાંધો નહીં આવે. બસ થોડુંક પડ જાડું થશે બટેકાવાળાનું, બાકી કંઈ વાંધો નહીં આવે. હવે આપણે જે મસાલો બનાવ્યો તે ઠંડો થઈ ગયો છે અને સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું અને આમાંથી વડા પાડી લેવાના. હું અહીંયા થોડીક મોટી સાઇઝના બનાવી રહી છું, જેમથી બહાર હોય એ રીતે જ બનાવી રહી છું. જો તમારે થોડાક નાની સાઇઝના બનાવવાના હોય ને તો નાની સાઇઝના પણ બનાવી શકાય. અહીંયા મીડિયમ સાઇઝના 6 વડા બનશે. હવે તેલને મીડિયમ ગેસ ઉપર ગરમ કરી લેવાનું. મીડિયમ તેલ ગરમ થાય એટલે આપણે જે બેટર બનાવ્યું તેમાં આપણે જે વડા બનાવીને રાખ્યા તે આ બેટરમાં બોળતું જવાનું અને એને ફરતે કોટ કરી લેવાનું. આપણે જેમ બટેકા વડાના ભજીયા બનાવીએ ને તે રીતે જ આવી રીતે એને બોળતું જવાનું અને આવી રીતે હળવેકથી તેલમાં મૂકી દેવાનું. તો આ રીતે હું 3 એકસાથે બનાવી રહી છું. આને તળાતા વાર નહીં લાગે. 2 થી 3 મિનિટમાં આરામથી તળાઈને તૈયાર થઈ જાય છે. આપણે એને બહારનું પડ જ પકાવવાનું છે. અંદરનું તો પડ તો બટેકા નહીં ખાતા એટલે ઓબ્વિયસલી પાકી ગયું હશે એટલે આપણે એને બહારનું પડ જ પકાવવાનું છે. તો 2 થી 3 મિનિટમાં આરામથી એ પાકી જાય છે. તો તમે જોઈ શકો છો બસ વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો નિતારીને ટીશ્યુ પેપર ઉપર લઈ લઈએ અને આપણે જે બેટર બન્યું છે એમાંથી આવી રીતે ચૂરી બનાવી લઈ એટલે કે મમરી બનાવી લઈ. આવી રીતે મમરી બનાવવાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે અને બહાર જે વડા બને છે તેમાં પણ આવી રીતે ચૂરી એટલે કે મમરી આપવામાં આવે છે. તો તમને ભાવે તો તમે બનાવી શકો છો, નહીં તો પછી સ્કીપ કરી દેજો. આને પણ મીડિયમ ગેસ ઉપર જ તળી લેવાની છે. તો આ તળાઈને તૈયાર થઈ ગઈ છે તો નિતારીને લઈ. હવે વડાપાવની સ્પેશિયલ સૂકી ચટણી બનાવી લઈએ. તેના માટે 1 મોટી ચમચી તેલ ગરમ કરવું, તેમાં 10 થી 12 લસણની કળી અને 1 આદુનો ટુકડો ઉમેરવાનો અને તેને 10 થી 15 સેકન્ડ સાતળી લેવાનું. જો તમારે સૂકા મરચાં વાપરવાના હોય તો અત્યારે સૂકા મરચાં આમાં સાથે ઉમેરી દેજો.
હવે 2 ચમચી સિંગદાણા, 1 ચમચી તલ, 1 ચમચી જેટલું લીલું નાળિયેર. જો લીલું નાળિયેર ન હોય તો સૂકું નાળિયેર પણ લઈ શકાય. અને જો પાવડર હોય તમારી પાસે સૂકા નાળિયેરનો તો સૂકા નાળિયેરનો પાવડર પણ 2 ચમચી લઈ લેજો. અને તેને 1 થી 2 મિનિટ ધીમા ગેસ ઉપર આવી રીતે સાતળી લેજો. સતરાઈ જાય એટલે હવે ગેસ બંધ કરી દેજો અને 2 ચપટી જેટલી હિંગ ઉમેરી દેજો અને આને ઠંડુ થવા દેજો. તો તમે જોઈ શકો છો આ મસાલો આપણો ઠંડો થઈ ગયો છે. તો આને આપણે મિક્સરના જારમાં લઈ લઈએ. અને સાથે આમાં 2 ચમચી જેટલી ચૂરી ઉમેરી દઈએ. જો તમારે આ મસાલો રાખી દેવાનો હોય અને બીજી વસ્તુમાં પણ યુઝ કરવો હોય તો આમાં ચૂરી ના ઉમેરતા, નહીંતર ચાચો લાંબો સમય નથી રહેતો. અને જો સ્પેશિયલ વડાપાઉં જ બનાવવાના હોય તો ચૂરી 2 ચમચી જેટલી ઉમેરી દેશો. અને તીખાસ પ્રમાણે અહીંયા 1.5 ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું વાપરવાનું. અને જો બીજું તીખું મરચું વાપરતા હોય તો એ પ્રમાણે વાપરવાનું. અને જો સૂકા મરચાં કાશ્મીરી લાલ મરચાં પડ્યા હોય તો આપણે જ્યારે લસણ ઉમેર્યું ચટણી બનાવતી વખતે ત્યારે જ તેમાં સાતડી લેજો, એટલે ટેસ્ટ સરસ આવશે. હવે આને આપણે પીસી લેવાનું છે. જો તમને મીઠુંની જરૂર હોય તો નાખજો. મેં ચૂરીમાં મીઠું હતું જ એટલે પછી નથી નાખ્યું ને આને આવી રીતે જ પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો સૂકી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે આપણી. આ રીતે બનાવવાથી આપણી ચટણી એકદમ છૂટી બને છે. હવે લીલી ચટણી બનાવવા માટે અડધો કપ જેટલું કોથમીર લઈ લેવાની. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, તીખાસ પ્રમાણે લીલા મરચાં, આદુનો ટુકડો આટલું ઉમેરીને પીસી લેવાનું. જરૂર જણાય તો અડધી ચમચી પાણી ઉમેરજો, વધારે પાણી ઉમેરતા નહીં, નહીંતર પછી વડાપાઉં આપણું એકદમ પોચું બની જાય છે. તો તમે જોઈ શકો છો ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે બધું એસેમ્બલ કરી લઈએ. તો મેં પાઉં એમનેમ જ લઈ લીધા છે, વચ્ચેથી કાપી લીધા છે. તમે જો અમદાવાદની સ્ટાઇલમાં બનાવવા માંગતા હોય તો પાઉંને થોડાક શેકી લેજો પહેલાં. પછી એક બાજુ તીખું જોઈતું હોય એ પ્રમાણે લીલી ચટણી ઉમેરવાની અને બીજી બાજુ આપણે જે સૂકી ચટણી બનાવી છે તે એમ લગાવી દેવાની. પછી વડું મૂકી દેવાનું અને ચૂરી મૂકી દેવાની, સાથે લીલું મરચું પણ મૂકી દેવાનું. તો બસ તૈયાર છે બહાર જેવા જ આપણા વડાપાઉં. આ રીતે વડાપાઉં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ચોક્કસથી ઘરે ટ્રાય કરવા જેવા છે. બહાર જેવા જ મુંબઈમાં મળે છે તેવા જ બનશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો મુંબઈના ફેમસ વડાપાઉં. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.